भेदनं सुखसम्पत्करुणानिकेतनं व्रतदानतपः क्रियाफलं सहजानन्दगुरुं भजे सदा। ॐ अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः। श्री हरि कृष्णाय घनश्यामाय नीलकंठाय श्री सहजानंद स्वामीने नमो नमः। बोलो स्वामीनारायण भगवाननी जय। श्री हरि कृष्ण महाराजनी जय। बधाय भक्तों ने जय स्वामीनारायण। बोलो काले वचनामृत આપણે કયું વાંચ્યું હતું? પ્રથમનું બીજું. શું વાત આવી? ત્રણ પ્રકારના વૈરાગ્ય. બરાબર. ત્રણ પ્રકારના વૈરાગ્ય, ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ. ઉત્તમ વૈરાગ્ય વાળો હોય મહારાજ કે કોઈ પદાર્થમાં બંધાય નહીં, પ્રારબ્ધ અનુસાર વિષય એને પ્રાપ્ત થાય પણ ક્યાંય બંધાય નહીં. અને મધ્યમ છે એ પણ ક્યાંય બંધાતો નથી, પણ દેશકાળ અને આવે ને ત્યારે એ બંધાઈ જાય. અને કનિષ્ઠ વૈરાગ્યવાળો છે એને મારે કે સામાન્ય અને દોષયુક્ત હોય એમાં ન બંધાય, પણ સારા વિષય એને મળે તો એમાં એ બંધાઈ જાય. એવી રીતે ભગવાને મયારામ ભટ્ટના પ્રશ્નથી ત્રણ વાત કરી, ત્રણ પ્રકારના વૈરાગ્યને. હવે આપણે આજે ગઢડા પ્રથમ પ્રકરણનું ત્રીજું વચનામૃત સાંભળીએ. સભા યાદ રાખજો. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સંવત 1876 માગશર સુધી છઠને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં રાત્રિને સમયે વિરાજમાન હતા અને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા. અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. બોલો નીલ ભગત. ફરી વખત વાંચું એ ક્યાં પાડસ? એક કે વાત નથી આદરે થોડી કેવી કઈ સર્વશ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને રાત્રિને સમયે મહારાજ બિરાજમાન હતા. માગશર સુધી છઠ 1876 અને બધાએ શ્વેત વસ્ત્ર ભગવાને ધારણ કર્યા હતા અને મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. 2 મિનિટ 1 મિનિટ આપણે આ સભાનું ધ્યાન કરવાનું. અહીંયા બેઠા બેઠા એ દાદા ખાચરનો દરબાર, ભગવાન સ્વામિનારાયણ શ્વેત વસ્ત્ર ધારણ કરીને બિરાજમાન થયા. આપણે અહીંયા બેઠા બેઠા દર્શન થાય. ગઢડા ગયા હોય, દરબારગઢ જોયો હોય તો એટલે નંદ સંતોએ સભા પહેલાં શું કામ લખી? તિથિ, વાર, કયું ગામ છે, કેવા વસ્ત્ર ભગવાને પહેર્યા એટલે લખી. આપણે એ 2 મિનિટ ભગવાનને સંભાળીને ધ્યાન કરવાનું. અને પછી આપણે શરીરથી ભલે અહીંયા હોય પણ મનથી આપણે ભગવાનની સભામાં વયું જવાનું. ગઢડા મહારાજની સભામાં દર્શન કરતાં કરતાં ભગવાન આપણને ઉપદેશ આપે ને આપણે સાંભળીએ છીએ કથા, એવો ભાવ કરવાનો. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેને ભગવાનની મૂર્તિ અંતરમાં અખંડ દેખાતી હોય તેણે પણ ભગવાને જે અવતારે કરીને જે સ્થાનકને વિશે જે લીલા કરી હોય તે સંભાળી રાખવી. અને બ્રહ્મચારી, સાધુ તથા સત્સંગી તેની સાથે હેત રાખવું અને એ સર્વેને સંભાળી રાખવા. તે શા સારું જે કદાપી દેહ મૂક્યા સમયે ભગવાનની મૂર્તિ ભૂલી જવાય તો પણ ભગવાને જે સ્થાનકને વિશે જે લીલા કરી હોય તે જો સાંભળી આવે અથવા સત્સંગી સાંભળી આવે અથવા બ્રહ્મચારી ને સાધુ સાંભળી આવે તો તેને યોગ્ય કરીને ભગવાનની મૂર્તિ પણ સાંભળી આવે.
મહારાજ પોતે જ કૃપા વાક્ય બોલ્યા કે જેને ભગવાનની મૂર્તિ અંતરમાં અખંડ દેખાતી હોય, આપણને તો દેખાતી નથી, પણ મહારાજ કે જેને ભગવાનની મૂર્તિ અખંડ અંતરમાં દેખાતી હોય એવી સ્થિતિ થઈ ગઈ હોય ને, તોય પણ મહારાજ કે ભગવાને જે અવતાર ધારણ કરીને જે સ્થાનકને વિશે જે લીલા કરી હોય ને એને સંભાળી રાખવી. સાધુ, બ્રહ્મચારી, પાર્ષદ એની સાથે હેત રાખવો, સત્સંગી સાથે હેત રાખવો. શું કામ? કદાચ મહારાજ કે દેહ મૂકવાનો સમય આવે, ધામમાં જવાનો સમય, આયુષ પૂરી થઈ જાય, તો ભગવાનની મૂર્તિ કદાચ ભૂલાઈ ગઈ હોય ને, તો મહારાજ કે સાધુ કે બ્રહ્મચારી કે હરિભગત કે કોઈ સાંભળે આવે તો એને યોગ્ય કરીને પાછી ભગવાનની મૂર્તિ એને સાંભળી આવે. જીવાત્માના મોક્ષને માટે ભગવાને કૃપા કરીને આ વાત કરી. એટલે મહારાજ કે તો પણ ભગવાને જે સ્થાનકને વિશે જે લીલા કરી હોય એ સાંભળી આવે, અથવા સત્સંગી સાંભળી આવે, અથવા સાધુ બ્રહ્મચારી કોઈ પણ સાંભળી આવે તો એને ભગવાનની મૂર્તિ યાદ આવી જાય. આપણો અંતકાળ આવી ગયો, આપણે ભગવાનમાં કદાચ અખંડ વૃત્તિ રહેતી હોય ને ક્યારેક એવો યોગ આવી જાય તો મૂર્તિ ભૂલી જવાય. પણ જો આ સભા યાદ આવી ગઈ હોય ને કે આપણે ભગવાનની વચનામૃત સાંભળતા હતા, ભગવાનના સાનિધ્યમાં બેસીને, તોય મહારાજની મૂર્તિ યાદ આવી જાય. એટલે મહારાજે કીધું કે ભગવાન તેને યોગ્ય કરીને ભગવાનની મૂર્તિ પણ સાંભળી આવે અને તે જેવું મોટી પદવીને પામે અને તેનું ઘણું રૂડું થાય. તે માટે અમે મોટા મોટા વિષ્ણુ યાગ કરીએ છીએ તથા જન્માષ્ટમી અને એકાદશી આદિક વ્રતના વર્ષ ઉત્સવ કરીએ છીએ ને તેમાં બ્રહ્મચારી, સાધુ, સત્સંગીને ભેળા કરીએ છીએ. અને જો કોઈ પાપી જીવ હોય ને તેને પણ જો એમની અંતકાળે સ્મૃતિ થઈ આવે તો તેને ભગવાનના ધામની પ્રાપ્તિ થાય. જો અહીંયા ઇતિ વચનામૃતમ ગઢડા પ્રથમનું ત્રીજું વચનામૃત પૂરું થયું. એકદમ નાનું વચનામૃત છે, પણ મહારાજ કે એટલા માટે જ અમે મોટા મોટા ઉત્સવ સમયા વિષ્ણુ યાગ, જન્માષ્ટમી, રામનવમી, એકાદશી આદિકના ઉત્સવ કરીએ છીએ. અને એમાં બ્રહ્મચારી, સાધુ, પાર્ષદો, સત્સંગીને ભેગા કરીએ છીએ. શું કામ? મહારાજ કે એમાં કોઈ પાપી જીવ કદાચ આવી ગયો હોય ને, તો એને દેહ મૂકવા સમયે જો અંતકાળે આવું યાદ આવી ગયું ને, ભગવાનનું મંદિર કે ભગવાનની કથા વાર્તા કે ભગવાનના દર્શન, તો મહારાજ કે અંતકાળે જો એને સ્મૃતિ થાય ને તો એ પાપી જીવ હોય તો એને ભગવાનના ધામની પ્રાપ્તિ થાય. એને કાંઈ પુણ્ય નથી કર્યું, કોઈ વ્રત ઉપવાસ નથી કર્યા, છતાંય મહારાજ કે પાપી જીવને અંતકાળે ભગવાનની મૂર્તિ યાદ આવે, સ્વામિનારાયણ નામ યાદ આવે, તોય પણ મહારાજ કે એને અંતે ભગવાનના ધામની પ્રાપ્તિ થાય. પંચાળાનો ઇતિહાસ આપણે બધા ભક્તો વિરાજમાન હતા અને ઝીણાભાઈના દરબારમાં તો ભક્તોએ બધાએ પ્રાર્થના કરી કે મહારાજ બહુ રાજી થઈ ગયા. મહારાજ કે આજ તો ગામના બધાને બોલાવો, હરિભગત હોય કે ન હોય. મહારાજે કૃપા કરીને કીધું કે આજ તો જે ગામના લોકો કે ને અમારે એને જમાડવું છે, જે એને પ્રિય ભોજન હોય તો અમને બધાને બોલાવો. અમે પૂછવું, બધાને મહારાજે પૂછ્યું કે તમારે શું ખાવું છે? તો બધાએ શું કીધું કે અમારે સેલણ ખાવું છે. સેલણમાં ખબર પડે સેલણ કોને કહેવાય? ચોખા આપણે ભાત રાંધીને ભાતમાં ઘી નાખે, દેશી ઘી અને ગોળ, એને સેલણ કહેવાય. હાવ સહેલામાં સહેલો ઉપાય. ભાતને રાંધી નાખે, એમાં ઘી ને ગોળ નાખે અને એ કાઠિયાવાડીનું સ્વાદિષ્ટ ભોજન હતું જૂના જમાનામાં, એને સેલણ કહેવાય. તો મહારાજ કીધું તમે આવું શું કહો? લાડવા, જલેબી, મેસૂર તમે કયો એ જમાડી? તો કે એવું અમને ન ભાવે. મહારાજ કે શ્રીખંડ જમાડી? તો કે એ ખાટું ઘેસ જેવું અમને ન ભાવે, અમને તો સેલણ જમાડો ને તો અમે જમી. ત્યારે ભગવાને એને બધાને સેલણ જમાડ્યું. પછી મહારાજે કીધું કે હવે કોઈ જમ્યા વિના બાકી રહ્યું નથી ને, બધાએ જમી લીધા. પછી દૂર જે દેવી પૂજકો હતા એના કુબા હતા, ગરીબ લોકો હતા દેવી પૂજકો, તો મહારાજ કે એ લોકો જમ્યા તો બધા કહે કે મહારાજ એ તો પાપી છે, એ તો પાપ કરે, એને થોડા જમાડવાના હોય. તો મહારાજ કહે કે ઇન્દ્ર વરસાદ વરસાવે છે ભગવાનની આજ્ઞાથી, તો એ હું પાપીના ખેતરમાં નથી વરસાવતો, પુણ્યશાળીના ખેતરમાં જ વર્તાવે છે.
ભગવાન એવા કૃપાળુ છે મહારાજ કે દીન દુખિયાને પણ દેખી ન ખમાય દયા આણી રે. ભગવાન સ્વામિનારાયણ એવો દયાળુ સ્વભાવ હતો. મહારાજ કે એને બધાને બોલાવો, અને એ લોકો દેવી પૂજકોને બધાને બોલાવ્યા, અને સ્વામિનારાયણ ભગવાને સુંદર મહારાજે સોનેરી સુરવાળ, સોનેરી જામો, 3 સોગલાવાળી સોનેરી સુંદર પાક ધારણ કરી હતી. અને ભગવાન સ્વામિનારાયણે કૃપા કરીને પોતે બધાને સેલણ પીરસીને જમાડ્યા. પછી જ્યારે એમાં એક વૃદ્ધ ડોસા હતા, એ ઉત્સવ પૂરો થઈ ગયો, ભગવાન ગઢપુર જતા રહ્યા, અને સમય જતા એ વૃદ્ધ ડોસો હતો જેણે ભગવાનનો પ્રસાદ જમ્યા હતા. એને તો બીજું એવા હાવ ગરીબ લોકોને એને ટુકડા માગી ખાવાના હોય બીજા પાસેથી, એની પાસે કાંઈ ધન સંપત્તિ કે એવું કાંઈ હતું નહીં. એટલે એ બીમાર પડ્યા, અને એણે એમ કહ્યું કે ખાવાનું આપે માગીને બધેથી લાવી, પણ એને ઓલું યાદ રહી ગયેલું કે સ્વામિનારાયણ ભગવાને મને સેલણ જમાડ્યું હતું. એ અંતકાળ એનો આવી ગયો, અને એને અંતકાળે યાદ આવ્યું કે મને ઓલા સ્વામિનારાયણ 3 સોગલાવાળી પાક ધારણ કરી હતી ને, સ્વામિનારાયણ ભગવાન અહીંયા આવ્યા હતા ઝીણાભાઈના દરબારમાં, બધાને સેલણ જમાડ્યું હતું, મને એ લઈ આવો ને તો મને ભાવે. એટલું એને યોગ્ય કરીને ભગવાન સ્વામિનારાયણનું સ્વરૂપ યાદ આવ્યું, અને ભગવાન સ્વામિનારાયણ કહેવાય છે ઇતિહાસ સંપ્રદાયનો કે એને ભગવાન ધામમાં તેડી ગયા. એટલે મહારાજ કે મેં મોટા ઉત્સવ સમયા કરી, સાધુ પાર્ષદ બ્રહ્મચારી સત્સંગીને ભેગા કરી. શું કામ કે અંતકાળે કદાચ અખંડ મૂર્તિ દેખાતી હોય ને ભૂલી જવાય, તો આને યોગ્ય કરીને કોઈ સાધુ યાદ આવી જાય, હરભગત યાદ આવી જાય, ભગવાનનું મંદિર યાદ આવી જાય, ઉત્સવ સમયો યાદ આવી જાય, આચાર્ય મહારાજ લાલજી મહારાજે સભાઓ કરી હોય, આ બધું જો એકાદ પ્રસંગ અંતકાળે જીવાત્માને યાદ આવી જાય ને તો મહારાજ કે ભગવાનના ધામને પામે. કાંઈ દાખલો ન કરવો પડે, પણ અંતકાળે યાદ આવવું એ બહુ મુશ્કેલ છે. અભ્યાસ કર્યો હોય ને કાયમ સત્સંગનો, ભજન કરવાનો, ભગવાનની મૂર્તિમાં વૃત્તિ રાખવાનો, સત્સંગ, કથા, વાર્તા, માળા, પૂજા, કીર્તન, ધૂન, એનો રોજ અભ્યાસ કર્યો ને તો એ સતત યાદ રહે આપણને. તો અંતકાળે છતાંય મહારાજે કીધું અખંડ મૂર્તિ દેખાતી હોય તોય ક્યારેક ભૂલાઈ જવાય. એટલા માટે મહારાજ કે આને યોગ્ય કરીને જો ભગવાન યાદ આવી જાય તો એ જીવાત્માનું બહુ રૂડું થાય, અને એને ભગવાનના ધામની પ્રાપ્તિ થાય. એવી રીતે આપણે ગઢડા પ્રથમનું 3જા વચનામૃતની કથા શ્રવણ કરી. આવતીકાલ સુધી આપણે આ વચનામૃતને યાદ રાખવાનું. આવતીકાલે 4થું વચનામૃત આપણે શ્રવણ કરશું. સહજાનંદ સ્વામી મહારાજની શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્મમાત્મજમ શ્રી વાસુદેવમ હરિમ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. 2 મિનિટ મહારાજની મૂર્તિ સંભાળી અને ધૂન બોલવી. સ્વામિનારાયણ સ્વામિનારાયણ